बनासकांठाना अंतरियाळ विस्तार अमीरगढ़ने सिक सेल रोगे भरडामां लेता दर्दीओनो वधारो थई रह्यो छे। सिक सेल जेवा वारसागत रोग अमीरगढ़ विस्तारमां दिवसे दिवसे वधी रह्या छे, जेनी सामे आवो रोग वधारे न फैलाय अने जे सिक सेलना रोगी छे तेओનું પૂરતું ધ્યાન રખાતા આરોગ્યની ટીમો તત્પર બનેલ છે અને ડુંગરાળ વિસ્તારમાં ડોર ટુ ડોર સર્વે કરી જે રોગી છે તેઓની પૂરતી સંભાળ રખાતા અમદાવાદ લઈ જઈ ટ્રીટમેન્ટ અપાઈ રહી છે। સિક સેલ એ વારસાગત રોગ હોવાથી વારસામાં ગર્ભમાં રહેલ બાળકોને પણ હોઈ શકે અને તે બાળક જન્મતાની સાથે જ આ રોગથી પીડાય છે। સિક સેલ રોગના દર્દીને લોહીમાં જ ચેપ હોય છે, જેથી એવો દર્દી શરીરના દરેક સાંધાઓથી પીડાતો હોય છે। અમીરગઢ પંથકમાં સિક સેલના કુલ 213 ડિઝીઝ પેશન્ટ અને 7800 ટ્રેડ પેશન્ટ નોંધાઈ ચૂક્યા છે। એવા વારસાગત ખતરનાક રોગને કાબૂમાં લેવા માટે આરોગ્ય તંત્ર આ દિશામાં સર્વે કરી રોગીઓને સારવાર આપવામાં કોઈ કસર છોડતું નથી। સિક સેલ રોગથી ઘણા લોકોને જીવ પણ ગુમાવ્યાના આંકડાઓ સામે આવ્યા છે। ટ્રાઇબલ એરિયામાં કે અમીરગઢમાં જે સિકલ સેલ નામનો રોગ છે એમાં 5 ENC નું ટેસ્ટિંગ કરતા એ ટ્રેડ જણાયા અને એમના ઘરવાળાનું ટેસ્ટિંગ કર્યું તો એ પણ સાથે સાથે સિકલ સેલ ટ્રેડ આવ્યા છે, એટલે એમને અમે PND માટે એટલે પ્રીનેટર ડાયગ્નોસિસ જે ટેસ્ટ થાય છે કે એમના આવનારું ગર્ભનું બાળક સિકલ સેલ પોઝિટિવ છે કે નહીં તો એના માટેનો જે ટેસ્ટ આવે છે અમે અમદાવાદ કરાવવા માટે અમને લઈ જઈએ છીએ, એના માટેનું અમે એમને પહેલાં કાઉન્સેલિંગ કર્યું। પહેલાં તો બેનને પૂછ્યું કે કેટલા વીક છે, કારણ કે 16 વીક સુધી PND સક્સેસ થાય છે, પછી PND થઈ શકતું નથી। પછી બેનને અમે ત્યાં અહીંયા સંજીવની છે અમારી ઇકબાલગઢમાં, ત્યાં આગળ એમને સોનોગ્રાફી કરાઈ, એટલે બેનને 16 વીક હજુ થયા નહોતા, 2 મહિના જ થયેલા હતા। એમના ઘરવાળાનું પણ કરાવ્યું, એ પણ ટ્રેડ આવેલા। પછી બેનનું કાઉન્સેલિંગ કર્યું બંને જણાનું, તો એ અમદાવાદ આવવા માટે તૈયાર થઈ ગયા। કહ્યું કે ગવર્મેન્ટ બધી સગવડ આપે છે, તમને અમે સાથે આવીશું, તમને કોઈ પણ પ્રકારની તકલીફ પડે નહીં, પણ તમારું બાળક આવું રોગી ના આવે તમારા જેવું એના માટેનો આ ટેસ્ટ છે। તો બંને તૈયાર થયા, અમીરગઢથી અમદાવાદથી જે તારીખ આપી એ પ્રમાણે એમને અમે એમને ત્યાં અમદાવાદ રેડક્રોસ ખાતે લઈ ગયા, ત્યાં એમના બધા ટેસ્ટ થયા, એમના બાળકનું ગર્ભનું જળ લીધું, બાળકનું પણ ટેસ્ટિંગ થયું, એનો રિપોર્ટ 15 દિવસે આવ્યો, તો બાળક નોર્મલ હતું। એટલે અમે બેનને એ રિપોર્ટ આપીને એમને સમજાવ્યું કે તમારું બાળક તમારા જેવું રોગી છે નહીં, બિલકુલ તંદુરસ્ત અને નોર્મલ બાળક છે, એટલે તમે રાખી શકો છો। બેનની પૂરા 9 મહિને ડિલિવરી થઈ તો એમને તંદુરસ્ત સરસ નોર્મલ બાબો આવ્યો છે। એમને અમે કહ્યું છે કે આગળ બીજી વખત પણ તમે પ્રેગ્નન્સી રાખો તો તમને બંનેને જે રોગ છે સિકલ સેલનો એ તમારા બાળકમાં ના આવે, તો બીજા બાળક માટે પણ આવું ગવર્મેન્ટનું જે ટેસ્ટિંગ થાય છે તમે સામે ચાલીને અમને પ્રેગ્નન્સીની જાણ કરજો, તો અમે તમને ફરી અમદાવાદ લઈ જઈશું અને ફરીથી તમને આવું નોર્મલ અને તંદુરસ્ત બાળક આવશે। ગવર્મેન્ટનો મેન એ જ ધ્યેય છે કે જે આદિવાસી એરિયામાં આ જે રોગ છે એને આપણે નાબૂદ કરીએ। આ રોગ જેને હોય છે એને વારે વારે ક્રાઇસિસ થઈ જાય છે, વારે વારે એનિમિક થઈ જાય છે, એને પીડીઓ થઈ જાય છે, એની બરોળ મોટી થઈ જાય છે, અને હાથ પગના સાંધાઓ જકડાઈ જાય છે, વધારે દુખે છે, બહુ થાક લાગે છે। પછી નોર્મલ માણસમાં જે પ્રમાણે લોહી બને છે એ રીતે એમના રક્તકણો બનતા નથી, એમના આપણે નોર્મલ માણસમાં રકાબી આકારના રક્તકણો હોય છે, જ્યારે સિકલ સેલ ડિસીઝ જે પેશન્ટ હોય છે એના અંદર દાંતરડા આકારના રક્તકણો હોય છે, આમ ગોળ બેન્ડ વળેલા, એટલે એ વારે વારે તૂટી જાય છે। મારું નામ વર્ષાબેન રાવલ છે, હું ઇકબાલગઢ PSCમાં છેલ્લા 6 વર્ષથી કામ